શરીર તો આમ પણ જવાનું છે, તો શું એને યોગ્ય ઉપયોગમાં લઈ ખસી નાખવું શું બરોબર નથી? એવું કહી જેણે ખરેખર રસાયણશાસ્ત્રનો પાયો નાખી દીધો તેવા ભારતીય રસાયણશાસ્ત્રના પિતા ગણાતા પ્રફુલ્લચંદ્ર રાયનો જન્મ 2 ઓગસ્ટ 1861 ના રોજ થયો હતો. 1882 તેમને યુનિવર્સિટી ઓફ એડનબર્ગની ફેલોશિપ મળી હતી. 1887 તેમણે PhD પૂરું કર્યું હતું. કલકત્તામાં તેમણે દેશની પ્રથમ ફાર્મા કંપની બેંગાલ કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ વર્ક્સની સ્થાપના કરી હતી. મર્ક્યુરસ નાઇટ્રેટની શોધ, ફાર્મા ક્ષેત્રે તેમના સંશોધનો અને ઓર્ગેનિક કેમિસ્ટ્રીમાં તેમના પ્રદાનને કારણે તેમને આજે પણ યાદ કરવામાં આવે છે. બ્રિટિશ સરકારે તેમને CIE પદવી અને નાઇટહુડનો ખિતાબ આપ્યો હતો. 1920 તેઓ ઇન્ડિયન સાયન્સ કોંગ્રેસના પ્રમુખ પદે ચૂંટાયા હતા. તો સમાજ સેવા, દેશ સેવા તેમના માટે સર્વોપરી હતી, તેથી અવિવાહિત રહી આખું જીવન લોક કલ્યાણ માટે જીવી ગઈ. જે કામમાં સફળ થવું હોય એમાં આખા અસ્તિત્વને જોડી દેવું પડે એ ઉક્તિને સાર્થક કરી પ્રફુલ્લચંદ્ર રાય 16 જૂન 1944 ના રોજ 82 વર્ષની વયે અવસાન પામ્યા.